हेलो विद्यार्थी मित्रों, क्रिएटिव टीचिंग यूट्यूब चैनल में फरी एक बार आपनो स्वागत छे। आजे आपणे करंट अफेयर नो टॉपिक जोवाना छीए, ए पण आवनारी एग्जाम माटे खूब ज इम्पोर्टंट साबित थाय तेवो टॉपिक छे। कारण के हूँ छेल्ला 6 महिनानो संपूर्ण करंट अफेयर एक ज वीडियो में लईने आव्यो छुं, जेथी करीने छेल्ला 6 महिनामां जे पण अगत्यनी घटनाओ बनी छे ते बधी ज आ वीडियोमां कवर करेली छे। तो तमे आ वीडियो पूरेपूरो जोजो, जेथी करीने छेल्ला 6 महिनानुं करंट अफेर तमने एक ज लेक्चरमां मळी जाय अने तमे आसानीथी तैयार करी शको। तो चालो आजनो लेक्चर चालू करीए। ए पहेला जो तमे मारी चेनल पर ना होय तो चेनलने सब्सक्राइब करो अने आ वीडियोने लाइक करो अने वधुमां वधु तमारा मित्रों साथे शेर करो, जेथी बधाने उपयोगी साबित थाय। तो चालो आजनो लेक्चर चालू करीए। तो जोईए तो शक्तिपीठ अंबाजी द्वारा एशियानो सौथी मोटो टूरिज्म एवोर्ड कोने आपवामां आव्यो? तो शक्तिपीठ अंबाजी द्वारा एशियानो सौथी मोटो टूरिज्म एवोर्ड आनंद पटेल ने आपवामां आव्यो छे। पछी जोईए तो हालमां कया राज्यमां पूर्वोत्तर भारतना प्रथम गाय एम्ब्युलेंसनी शरूआत करवामां आवी? हालमां असम राज्यमां पूर्वोत्तर भारतमां प्रथम गाय एम्ब्युलेंस शुरू करवामां आवी छे। मे 2022 मां जूनियर वर्ल्ड वेटलिफ्टिंग चैम्पियनशिप मां गोल्ड मेडल जीतनारी प्रथम भारतीय महिला कोण छे? तो मे 2022 मां जूनियर वर्ल्ड वेटलिफ्टिंग मां चैम्पियनशिप मां गोल्ड मेडल जीतनारी प्रथम भारतीय महिला हर्षदा शरद गरुड छे, जेनी उम्र 16 वर्ष छे। पछी जोईए तो हालमां प्रथम केरल ओलंपिक खेल क्या शुरू करवामां आव्यो? तो हालमां प्रथम केरल ओलंपिक गेम तिरुवनंतपुरममां शुरू करवामां आव्यो। हालमां CIA ना प्रथम टेक्नोलॉजिकल ऑफिसर ना रूपमां कोने नियुक्त करवामां आव्या? तो हालमां CIA ना प्रथम टेक्नोलॉजी ऑफिसर ना रूपमां नंद मुंदचंदानी ने नियुक्त करवामां आव्या। तो हालमां कोने हाइड्रोजन ईंधण पर आधारित प्रथम स्वदेशी इलेक्ट्रिक शिप बनावशे? तो हालमां कोची शिपयार्ड हाइड्रोजन ईंधण पर आधारित प्रथम स्वदेशी इलेक्ट्रिक शिप बनावशे? तो हालमां कोने इंडियन फार्मा लीडर ऑफ द ईयर नो एवॉर्ड माटे नियुक्त करवामां आव्या? तो हालमां सिप्ला लिमिटेड ने इंडियन फार्मसी लीडर ऑफ द ईयर ना एवॉर्ड तरीके नियुक्त करवामां आव्या। टाटा ग्रुपे कोनी साथे एर इंडिया ने जोड़वानो निर्णय लीधो? तो टाटा ग्रुपे एर एशिया साथे एर इंडिया ने जोड़वानो निर्णय लीधो। तो मे 2022 मो सेमिकॉम इंडिया सम्मेलन 2022 क्या शुरू करवामां आव्यु? तो मे 2022 मो सेमिकॉम इंडिया सम्मेलन 2022 बेंगलुरु खाते शुरू करवामां आव्यु। हालमां विश्व प्रेस स्वतंत्रता सूचक आंकमां भारत कया क्रमे छे? तो हालमां विश्व प्रेस स्वतंत्रता सूचक आंकमां भारत 150मा क्रमे छे। तो खेल इंडिया यूनिवर्सिटी गेम ना विजेता कोण बन्या? तो खेल इंडिया यूनिवर्सिटी गेम ना विजेता जैन यूनिवर्सिटी बन्या छे। तो पछी कोने 75मी संतोष ट्रॉफी राष्ट्रीय फुटबॉल प्रतियोगिता 2021-22 नो खिताब मळ्यो? तो केरल ने 75मी संतोष ट्रॉफी राष्ट्रीय फुटबॉल प्रतियोगिता 2021-22 नो खिताब मळ्यो छे। तो कया राज्यमां मुख्यमंत्री मितान योजना शुरू करवामां आवी? तो छत्तीसगढ़ राज्यमां मुख्यमंत्री मितान योजना शुरू करवामां आवी छे। तो हालमां विश्व अस्थमा दिवस क्यारे मनावामां आव्यो? तो हालमां विश्व अस्थमा दिवस 3 मेना रोज मनावामां आव्यो। पछी जोईए तो डीडी नेशनल ना कया शो ने ईएनबीए एवॉर्ड जीत्यो छे? तो डीडी नेशनल ना बेस्ट फ्रेंड फॉरएवर शो ए ईएनबीए नो एवॉर्ड जीत्यो छे। तो हालमां गूगल द्वारा कोने भारतना नवा सार्वजनिक प्रमुखना रूपमां नियुक्त करवामां आव्या?
तो हाल में गूगल द्वारा अर्चना गुलाटी ने भारत ना सार्वजनिक प्रमुख ना रूप में नियुक्त करवामा आया छे। हाल में 12वीं हॉकी इंडिया सब जूनियर पुरुष राष्ट्रीय चैंपियनशिप क्या शुरू करवामा आवी, तो 12वीं हॉकी इंडिया सब जूनियर पुरुष राष्ट्रीय चैंपियनशिप गोवा खाते शुरू करवामा आवी छे। कया राज्यनी सरकारे जीवला योजना अंतर्गत कैदी ने लोन आपी, तो महाराष्ट्र राज्यनी सरकारे जीवला योजना अंतर्गत कैदीओ ने लोन आपशे। ज्यारे कया देशना बे विद्यार्थीओए नासा रोवर चैलेंज जीत्या छे, तो इंडिया एटले के भारत देशना बे विद्यार्थीओ नासा रोवर चैलेंज जीत्या छे। तो देश में सौ प्रथम बार कया राज्यनी पोलिस बॉडी बर्न कैमरा नो उपयोग करशे, तो देश में सौ प्रथम बार गुजरात राज्यनी पोलिस बॉडी बर्न कैमरा नो उपयोग करशे। तो आरटीएफएस द्वारा तमाकु उत्पादकना परिवहन ने रोकवा कयु अभियान चलावायु, तो आरटीएफएस द्वारा तमाकु उत्पादन ने परिवहन ने रोकवा माटे ऑपरेशन सतर्क अभियान चालू करवामां आव्यु छे। हाथ स्वच्छता दिवस क्यारे मनावामां आव्यो, तो हाथ स्वच्छता दिवस 5 मे ना रोज मनावामां आव्यो। अने हाथ स्वच्छता दिवस नी थीम शुं हती, तो तेनी थीम हती यूनिटी फॉर अ सेल्फ क्लीन योर हेन्ड। पछी वात करिए तो आंतरराष्ट्रीय आहार निदेशक डे क्यारे मनावामां आव्यो, तो आंतरराष्ट्रीय आहार निदेशक दिवस 6 मे ना रोज मनावामां आव्यो छे। तो चर्चित लीडर पॉलिटिशियन सिटीजन नामनु पुस्तक कोने लख्यु छे, तो आ पुस्तक रशीद किडवीए लख्यु छे। तो पछी कया राज्यना दूतरा भारतनी प्रथम आदिवासी स्वच्छ वैद्यशाला खोली, तो ओडिशा राज्यना दूतरा भारतनी प्रथम आदिवासी स्वच्छ वैद्यशाला खोलशे। तो पछी वात करिए तो भारतमां कई जग्याए पोतानो प्रथम फ्लोवर केमिस्ट्री टेक्नोलॉजी हब बनावशे, तो भारत हैदराबादमां पोतानो फ्लोवर केमिस्ट्री टेक्नोलॉजी हब बनावशे। तो पछी वात करिए तो मे 2022मां आरबीआई द्वारा रेपो रेट वधारीने केटलो करी देवायो, तो मे 2022मां आरबीआई द्वारा रेपो रेट वधारीने 4.4% करी देवामां आव्यो, अने 0.4% नो वधारो करायो छे। पहला 4% हतो ने हवे 4.4% थयो छे। पछी जोईए तो चौथा खेल इंडिया यूथ गेम नो आयोजन क्यां करवामां आव्यु, तो चौथा खेलो इंडिया यूथ गेम नो आयोजन पंचतुला हरियाणा खाते करवामां आव्यु। अने आ आयोजन करवामां आव्यु तेमो शुभांकर कोण हतु, तो शुभांकर तरीके धारकड़ हता। पछी वात करिए एलिसीमिया दिवस क्यारे मनावामां आव्यो, तो एलिसीमिया दिवस 8 मे ना रोज मनावामां आव्यो। थैलेसेमिया दिवस नी थीम हती अवेयरनेस शेयर एंड केयर। पछी वात करिए तो मेरिकॉम इंडिया अनुसार 10 गीगावॉट सौर क्षमता वाळु देशनु प्रथम राज्य क्यूँ बन्यु छे, तो मेरिकॉम इंडिया अनुसार 10 गीगावॉट सौर क्षमता वाळु प्रथम राज्य राजस्थान बन्यु छे। पछी वात करिए तो ब्रिटिश साम्राज्यनो सौप्रथम उत्कृष्ट सम्मान एमबीबीएस कोने मळ्यो छे, तो ब्रिटिश साम्राज्यनो सौथी उत्कृष्ट सम्मान एवॉर्ड एमबीबीएस ए गुरु स्वामी कृष्णमूर्ति ने मळ्यो छे। कया राज्यनी सरकारे लाडली लक्ष्मी योजना 0.2 नो शुभारंभ करावयो, तो मध्य प्रदेश राज्यनी सरकारे लाडली लक्ष्मी योजना 2.0 नो शुभारंभ करावयो छे। पछी जोईए तो बांग्लादेश नी खाड़ी मो उठेला चक्रवात नु नाम कोने अने शु आप्यु, तो बांग्लादेश नी खाड़ी मो उठेला चक्रवात नु नाम श्रीलंका द्वारा आपवामां आव्यु छे, अने तेनु नाम असानी अपायु छे। एटले के बांग्लादेश मो जे चक्रवात उठ्यु हतु तेनु नाम श्रीलंका देश द्वारा अपायु छे, अने ते चक्रवात नु नाम छे असानी। पछी वात करिए तो कया भारतीय एटलांटिक द्वारा 5000 किलोमीटर दौड़वानो
30 વર્ષ જૂનો રેકોર્ડ તોડવામાં આવે છે. અવિનાશ સેબલે 5000 મીટર દોડનો 30 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. પછી જોઈએ તો મે 2022 માં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા કોને પરમ વિશિષ્ટ સેવા મેડલ દ્વારા સન્માનિત કર્યા છે, તો મે 2022 માં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા મનોજ પાંડેને પરમ વિશિષ્ટ સેવા મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. ક્રિપ્ટો એડોપ્શન ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે છે, તો ક્રિપ્ટો એડોપ્ટર ઇન્ડેક્સમાં ભારત 21મા સ્થાને છે. તો કયા ભારતીયએ વર્ષ 2022માં પુલિત્ઝર પુરસ્કાર આપવામાં આવ્યો છે, તો ચાર ભારતીયોને વર્ષ 2022માં પુલિત્ઝર પુરસ્કાર એવોર્ડ આપવામાં આવે છે અને તેમના નામ છે, પહેલું નામ છે દાનિશ રસીદી, બીજું નામ છે અમિત દેવ, ત્રીજું નામ છે અદનાન આબીદી અને ચોથું નામ છે સનના ઇરશાદ માટટુ. પછી જોઈએ તો હાલમાં નેશનલ ટેકનોલોજી ડે ક્યારે મનાવવામાં આવ્યો, તો હાલમાં નેશનલ ટેકનોલોજી ડે 11 મે ના રોજ મનાવવામાં આવ્યો અને એની થીમ શું હતી, તો તેની થીમ હતી ઇન્ટિગ્રેટેડ એપ્રોચ ઇન સાયન્સ એન્ડ ટેકનોલોજી સસ્ટેનેબલ ફ્યુચર. એટલે કે આ નેશનલ ટેકનોલોજી ડે મનાવવામાં આવ્યો તે 11 મે ના રોજ મનાવવામાં આવ્યો, જ્યારે નેશનલ સાયન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે, તો નેશનલ સાયન્સ ડે 28 ફેબ્રુઆરીએ મનાવવામાં આવે છે. જ્યારે વર્લ્ડ સાયન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે, તો વર્લ્ડ સાયન્સ ડે 10 નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. પછી વાત કરીએ તો એક્સપ્રેસ કાર લોન સેવા કોને શરૂ કરી, તો એક્સપ્રેસ કાર લોન સેવા એ HDFC બેંકે શરૂ કરી છે, જ્યારે ભારતનો પ્રથમ બાયોગેસ સંચાલિત ઈવી ચાર્જિંગ સ્ટેશનનું કયા ઉદ્ઘાટન કર્યું, તો ભારતનું પ્રથમ બાયો સંચાલિત ઈવી ચાર્જિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન મુંબઈ ખાતે કરવામાં આવ્યું. તો જોઈએ તો પંડિત શિવકુમાર શર્માનું નિધન થયું તે કોણ હતા, તો પંડિત શિવકુમાર શર્માનું નિધન થયું તે સંતૂર વાદક હતા. જ્યારે ક્યાં લતા મંગેશકરના નામ ઉપરથી એક ક્રોસરોડનું નામ રાખવામાં આવ્યું, તો અયોધ્યામાં લતા મંગેશકરના નામ પરથી એક ક્રોસરોડનું નામ રાખવામાં આવ્યું. કોને વિશેષ બાંગ્લા એકેડેમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા, તો મમતા બેનર્જીને વિશેષ બાંગ્લાદેશ અકાદમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો, તો આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ 12 મે ના રોજ મનાવવામાં આવ્યો અને આંતરરાષ્ટ્રીય નર્સ દિવસની થીમ શું હતી, તો તેની થીમ હતી નર્સ અ વોઇસ ટુ લીડ. પછી વાત કરીએ તો મિડ ડે મીલ યોજનાની સાથે સરકારી સ્કૂલોમાં નાસ્તો આપનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે, તો મિડ ડે મીલ યોજના સાથે સરકારી સ્કૂલોમાં નાસ્તો આપનાર ભારતનું પ્રથમ રાજ્ય તમિલનાડુ બન્યું છે. પછી જોઈએ તો કયા રાજ્યનું માધરગામ દેશનું પ્રથમ મધગામ બન્યું છે, તો મહારાષ્ટ્ર રાજ્યનું માધરગામ દેશનું પ્રથમ મધગામ બન્યું છે. તો 12મી મહિલા વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ ક્યાં શરૂ થઈ, તો 12મી મહિલા વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ ઇસ્તાંબુલ તુર્કીમાં ચાલુ થઈ. મે 2022માં ભારતના નવા ચૂંટણી કમિશનર કોને નિયુક્ત કરવામાં આવ્યા, તો મે 2022માં ભારતના નવા ચૂંટણી કમિશનર તરીકે રાજીવ કુમારને નિયુક્ત કરવામાં આવ્યા. તો એર ઇન્ડિયાના નવા MD અને CEO કોને બનાવવામાં આવ્યા, તો એર ઇન્ડિયાના નવા MD અને CEO તરીકે કેપ્ટન વિલિયમસનને બનાવવામાં આવ્યા. તો વાત કરીએ તો કોને રોયલ ગોલ્ડ મેડલ 2022 થી સન્માનિત કરવામાં આવ્યા, તો BV દોશીને રોયલ ગોલ્ડ મેડલ 2022 થી સન્માનિત કરવામાં આવ્યા. તો શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી કોણ બન્યા છે, તો શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી રાનિલ વિક્રમસિંઘે બન્યા છે. પછી વાત કરીએ તો કઈ મહિલા પર્વતારોહકે
दस बार माउंट एवरेस्ट फतेह कर्यो छे, એટલે કે સર કર્યો છે લહાકપા શેરપા મહિલાએ પર્વતારોહકે 10 વાર માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે તો કઈ બેંકે પોતાનું ઓનલાઈન પ્લેટફોર્મ ટ્રેડ નેક્સ્ટ લોન્ચ કર્યું છે તો યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ પોતાનું ઓનલાઈન પ્લેટફોર્મ ટ્રેડ નેક્સ્ટ લોન્ચ કર્યું છે તો ભારતીય સેના દ્વારા કયા રાજ્યની गरीब बाळकों माटे कोचिंग सेंटर खोलवामा आव्यू तो भारतीय सेना द्वारा मणिपुर राज्यमा गरीब बाळकों माटे कोचिंग सेंटर खोलवामा आव्यू छे तो कोने इतिहासमा प्रथमवार थॉमस कप 2022 जीत्यो छे तो भारते इतिहासमा प्रथमवार थॉमस कप 2022 जीत्यो छे अने थॉमस कप 2022 नु आयोजन क्यां थयुं हतुं तो तेनुं आयोजन થાઈલેન્ડ ખાતે થયું હતું અને આ તેનું કેટલામું સંસ્કરણ એટલે કે કેટલામા નંબરનું આયોજન છે તો 32મા નંબરનું પછી વાત કરીએ તો મહિલા બેડમિન્ટન ઉબેર કપ 2022 કોને જીત્યો છે તો મહિલા બેડમિન્ટન ઉબેર કપ 2022 સાઉથ કોરિયાએ જીત્યો છે અને આનું આયોજન ક્યાં થયું હતું તો આયોજન થાઈલેન્ડ ખાતે થયું હતું અને સંસ્કરણ હતું 29મું પછી જોઈએ તો આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો તો આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ 15 મે ના રોજ મનાવવામાં આવ્યો અને આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસની થીમ શું હતી તો તે હતી પરિવાર અને શહેરીકરણ પછી જોઈએ તો આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ ક્યારે મનાવાયો તો આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ 16 મે ના રોજ મનાવવામાં આવ્યો પછી જોઈએ તો ત્રિપુરાના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે તો ત્રિપુરાના નવા મુખ્યમંત્રી તરીકે માણિક સહાય બન્યા છે જ્યારે મે 2022 માં CBSE ના નવા અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે તો મે 2022 માં CBSE ના નવા અધ્યક્ષ તરીકે નિધિ છિબ્બનને બનાવવામાં આવ્યા છે પછી જોઈએ વર્લ્ડ ટેલિકોમ્યુનિકેશન એન્ડ ઇન્ફોર્મેશન સોસાયટી ડે ક્યારે મનાવવામાં આવ્યો તો વર્લ્ડ ટેલિકોમ્યુનિકેશન એન્ડ ઇન્ટરનેશનલ સોસાયટી ડે 17 મે ના રોજ મનાવવામાં આવ્યો છે જ્યારે દુનિયાનો સૌથી લાંબો સ્પેશન સ્પૂલ ક્યાં ખોલવામાં આવ્યો તો દુનિયાનો સૌથી લાંબો સ્પેશન સ્પૂલ ચેક ગણરાજ્યમાં ખોલવામાં આવ્યો છે જ્યારે કઈ ભારતીય મૂલાણી મહિલાએ પ્રથમવાર બેંક ઓફ ઇંગ્લેન્ડના સદસ્યના રૂપમાં નિયુક્ત કરવામાં આવી તો ડોક્ટર સ્વાતિ ધીંગરા ને ભારતીય મૂળની મહિલાને પ્રથમવાર બેંક ઓફ ઇંગ્લેન્ડના સદસ્યમાં નિમણૂક કરવામાં આવી છે જ્યારે BSE એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જના નવા અધ્યક્ષ કોણ બન્યા છે તો બોમ્બે સ્ટોક એક્સચેન્જના નવા અધ્યક્ષ SS મુદ્રા બન્યા છે તો જૈમિકા દેશમાં કોના નામથી એક રસ્તાનું નામ આપવામાં આવ્યું છે તો જૈમિકા દેશમાં ભીમરામ આંબેડકરના નામ પરથી એક રસ્તાનું નામ આપવામાં આવ્યું છે તો રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો તો રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ 16 મે ના રોજ મનાવવામાં આવ્યો પછી જોઈએ તો કોને અમેરિકાની રાષ્ટ્રીય વિજ્ઞાન અકાદેમી માટે નિયુક્ત કરવામાં આવ્યા તો ડોક્ટર કમલ બાબાને અમેરિકા રાષ્ટ્રીય વિજ્ઞાન એકેડેમી માટે નિયુક્ત કરવામાં આવ્યા છે ત્યાં સુપોષિત અભિયાનનું બીજું ચરણ શરૂ કરવામાં આવ્યું તો કોટા રાજસ્થાનમાં સુપોષિત અભિયાનનું બીજું ચરણ શરૂ કરવામાં આવ્યું તો આંતરરાષ્ટ્રીય ગ્રંથાલય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો તો આંતરરાષ્ટ્રીય ગ્રંથાલય દિવસ 18 મે ના રોજ મનાવવામાં આવ્યો અને આંતરરાષ્ટ્રીય ગ્રંથાલય દિવસની થીમ શું હતી તો તેની થીમ હતી ધ પાવર ઓફ મ્યુઝિયમ પછી જોઈએ તો હોકી ઇન્ડિયાના સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ 2022 કોને જીતી છે તો હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ 2022 ઓડિશાએ જીતી છે અને ઓડિશા આનું આયોજન ક્યાં થયું હતું તો આનું આયોજન ભોપાલ મધ્યપ્રદેશમાં થયું હતું પછી જોઈએ તો મે 2022 માં કોને સર્વોચ્ચ બ્રિટન માનદ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે તો મે 2022 માં અજય
પિરામલ ને સર્વોચ્ચ બ્રિટન માનદ એવોર્ડ થી સન્માનિત કરવામાં આવ્યા છે. તો L&T ના નવા MD અને CEO કોને બનાવાયા છે? તો L&T ના નવા MD અને CEO તરીકે SN સુબ્રમણ્યમ બન્યા છે. તો રેલવે દ્વારા કયા નામની એક બેટરી સંચાલિત ડ્યુઅલ મોડ લોકોમોટિવ વિકસાવાયો છે? તો નવદૂત નામની એક બેટરી સંચાલિત ડ્યુઅલ મોડ. વિશ્વ એઇડ્સ વેક્સિન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો વિશ્વ એઇડ્સ વેક્સિન દિવસ 18 મે ના રોજ મનાવવામાં આવ્યો. જ્યારે વર્લ્ડ એઇડ્સ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો તે 1 ડિસેમ્બર ના રોજ મનાવવામાં આવે છે. પછી જોઈએ તો રક્ષા મંત્રી રાજનાથસિંહ દ્વારા મુંબઈમાં કઈ બે સ્વદેશી વોરશિપ લોન્ચ કરવામાં આવી? તો રક્ષા મંત્રી રાજનાથસિંહ દ્વારા મુંબઈમાં INS સુરત અને INS ઉદયગીરી નામની બે વોરશિપ લોન્ચ કરવામાં આવી. તો હાલમાં ઇન્ડિયોએ કોને પોતાના CEO ના રૂપમાં નિયુક્ત કર્યા? તો હાલમાં ઇન્ડિયોએ પીટર એલ્બર્ટ્સ ને પોતાના નવા CEO તરીકે નિયુક્ત કર્યા. DRDO અને નૌસેના એ મળીને કઈ એન્ટીશિપ મિસાઇલનું ઉડાન સાથે સફળ પરીક્ષણ કર્યું? તો DRDO અને નૌસેનાએ મળીને ચંદીપુર ઓડિશાથી એન્ટીશિપ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. પછી જોઈએ તો પિયુષ ગોયલ દ્વારા કોની અધ્યક્ષતામાં ભારતીય કપાસ પરિષદ બનાવવાની ઘોષણા કરી? પિયુષ ગોયલ દ્વારા સુરેશ કોટકની અધ્યક્ષતામાં ભારતીય કપાસ પરિષદ બનાવવાની ઘોષણા કરી. તો વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ 2022માં 52 kg કેટેગરીમાં કોને ગોલ્ડ મેડલ જીત્યો છે? તો વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ 2022માં 52 kg કેટેગરીમાં નિખટ જરીને ગોલ્ડ મેડલ જીત્યો છે. વિશ્વ મધમાખી દિવસ ક્યારે મનાવાય છે? તો વિશ્વ મધમાખી દિવસ 20 મે ના રોજ મનાવાય છે. પછી જોઈએ તો ભારતમાં પ્રથમ ડેન્ટલ હેલ્થ ઇન્સ્યોરન્સ પ્લાન કોને લોન્ચ કર્યો? તો ભારતમાં પ્રથમ ડેન્ટલ હેલ્થ ઇન્સ્યોરન્સ પ્લાન PNB મી લાઈફ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. તો કયા રાજ્યની સરકારે સરકારનું OTT પ્લેટફોર્મ કેપ્શન્સ લોન્ચ કર્યું? તો કેરળ રાજ્યની સરકારે પોતાનું OTT પ્લેટફોર્મ કેપ્શન લોન્ચ કર્યું છે. તો રોયલ એલિફન્ટના નવા CEO તરીકે કોણ છે? તો રોયલ એલિફન્ટના નવા CEO તરીકે ગોવિંદરાજન બન્યા છે. તો પછી કયા રાજ્ય દ્વારા પદ્મશ્રી વિજેતા 110 વર્ષીય સાલુંદ મરદા થિમકકા ને સન્માનિત કરવામાં આવ્યા? તો તેલંગાણા રાજ્ય દ્વારા પદ્મશ્રી વિજેતા 110 વર્ષીય સાલુમ મરદા થિમકા ને સન્માનિત કરવામાં આવ્યા છે. તો હુનર હાટ નું 41મું સંસ્કરણ ક્યાં શરૂ કરવામાં આવ્યું? તો હુનર હાટ નું 41મું સંસ્કરણ આગ્રા ખાતે શરૂ કરવામાં આવ્યું છે. તો કયા રાજ્ય UPની હાઈકોર્ટ દ્વારા મુખ્યમંત્રી ઘર ઘર રાશન યોજના રદ કરી? તો દિલ્હી રાજ્ય દ્વારા UPની હાઈકોર્ટ દ્વારા મુખ્યમંત્રી ઘર ઘર રાશન યોજના રદ કરવામાં આવી છે. કઈ રાજ્ય સરકાર દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બાયબેક યોજના શરૂ કરવામાં આવી? તો હિમાચલ પ્રદેશ રાજ્ય સરકાર દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બાયબેક યોજના શરૂ કરવામાં આવી છે. તો ભારતની કઈ સ્વદેશી કોરોના mRNA વેક્સિનને આપાતકાલીન ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવી? તો ગેમ COVID-19 વેક્સિનને આપાતકાલીન ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવી છે. તો આ વેક્સિન કોને બનાવી છે? તો આ વેક્સિન બનાવી છે એ છે જેનેવા બાયોફાર્મા, અને જેનેવા બાયોફાર્મા છે એ પુણેમાં આવેલી છે. તો કયા દેશોએ બ્રિક્સમાં સામેલ થવા માટે આવેદન કર્યું છે? તો ઈરાન અને અર્જેન્ટિનાએ બ્રિક્સમાં સામેલ થવા માટે આવેદન કર્યું છે. તો રિલાયન્સ જીઓના નવા ચેરમેન કોણ બન્યા છે? તો રિલાયન્સ જીઓના નવા ચેરમેન તરીકે આકાશ અંબાણી છે. અને અત્યાર સુધી કોણ હતા? તો અત્યાર સુધી જે ચેરમેન હતા તે હતા મુકેશ અંબાણી.
એટલે કે મુકેશ અંબાણી એ ચેરમેન પદેથી હટી ગયા છે અને આકાશ અંબાણી ને નવા ચેરમેન બનાવ્યા છે. તો DRDO દ્વારા કયા હાઈ સ્પીડ એક્સપેન્ડેબલ એરિયા ટાર્ગેટ હેઠનું સફળ પરીક્ષણ કર્યું છે? તો DRDO દ્વારા અભ્યાસ હાઈ સ્પીડ એક્સપેન્ડેબલ એરિયા ટાર્ગેટ હેઠનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. તો કાશીનાથ યોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો કાશીનાથ યોજના એ કર્ણાટક રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે. અને કાશીનાથ યોજનામાં જે લોકો કાશી તીર્થયાત્રામાં જશે તેમને સરકાર 5,000 રૂપિયાની સહાય આપશે. એટલે કે જે લોકો કાશીનાથ યોજનામાં જાય છે તેમને સરકાર તરફથી 5,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. અને કાશીનાથ ક્યાં આવ્યું છે? તો કાશી એ વારાણસીમાં આવેલું છે અને વારાણસી એ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તો ઈવી ચાર્જિંગ સ્ટેશનની જાણકારી આપવા માટે કોને ઈવી મિત્ર નામની એપ વિકસાવી છે? તો ઈવી ચાર્જિંગ સ્ટેશનની જાણકારી આપવા માટે ઈવી મિત્ર નામની એપ બેંગલુરુ ઇલેક્ટ્રિક સિટી કંપનીએ વિકસિત કરી છે. તો કયા રાજ્યમાં મધ ટેસ્ટિંગના લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો નાગાલેન્ડ રાજ્યમાં મદ ટેસ્ટિંગ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો રાષ્ટ્રીય ડોક્ટર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો રાષ્ટ્રીય ડોક્ટર દિવસ 1 જુલાઈના દિવસે મનાવવામાં આવ્યો. અને રાષ્ટ્રીય ડોક્ટર દિવસના દિવસે થીમ શું હતી? તો થીમ હતી ફેમિલી ડોક્ટર્સ ઓન ધ ફ્રન્ટ લાઈન. પછી જોઈએ તો મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાનું નામ બદલીને શું કરવામાં આવ્યું? તો મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાનું નામ બદલીને સાંભાજીનગર કરવામાં આવ્યું. તો કોણ ઇન્ડિયન સ્પોર્ટ ફેન્સ એવોર્ડ 2022 થી સન્માનિત કરવામાં આવ્યા? તો કાર્તિકેય શર્માને ઇન્ડિયા સ્પોર્ટ ફેન્સ એવોર્ડ 2022 થી સન્માનિત કરવામાં આવ્યા. તો કાર્તિકેય શર્મા એ કોણ છે? તો કાર્તિકેય શર્મા એ રાજ્યસભાના સભ્ય છે. અને કઈ રાજ્યસભાના? તો MP ની રાજ્યસભાના સભ્ય છે. પછી જોઈએ તો કઈ રાજ્ય સરકારે રાજ્યના દરેક પરિવારને ફેમિલી કાર્ડ જારી કરવાની ઘોષણા કરી? તો ઉત્તર પ્રદેશની રાજ્ય સરકારે રાજ્યના દરેક પરિવારને ફેમિલી કાર્ડ જાહેર કરવાની ઘોષણા કરી, જે કાર્ડ અંતર્ગત ફેમિલીના એક સદસ્યને સરકારી નોકરી કે રોજગાર અથવા તો સ્વરોજગારની જનહિત કરવામાં આવશે. એટલે કે પરિવારના એક સદસ્યને સરકારી નોકરી મળશે, કાં તો રોજગાર મળશે, કાં તો સ્વરોજગારની જનહિત સેવામાંનો લાભ મળશે. પછી જોઈએ તો રાષ્ટ્રીય ખેલ 2022નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો રાષ્ટ્રીય ખેલ 2022નું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું હતું. અને ગુજરાતમાં 27 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર 2022 દરમિયાન રાષ્ટ્રીય ખેલ 2022નું આયોજન થયું હતું. પછી જોઈએ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ ક્યારે મનાવાય છે? તો આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ એ 2 જુલાઈના રોજ મનાવવામાં આવે છે. તો જુલાઈ 2022માં ટેસ્ટ મેચમાં એક ઓવરમાં સૌથી વધુ રન મારવાનો વિશ્વ રેકોર્ડ કોને તોડ્યો છે? તો 2022માં ટેસ્ટ મેચમાં એક ઓવરમાં સૌથી વધુ રન મારવાનો વિશ્વ રેકોર્ડ જસપ્રીત બુમરાહે તોડ્યો છે. અને જસપ્રીત બુમરાહે આ રેકોર્ડ ઇંગ્લેન્ડની ટીમ સામે બનાવ્યો છે. અને જસપ્રીત બુમરાહે આ રેકોર્ડ 29 રન બનાવ્યા છે, જેમાં 4 ચોક્કા, 2 છક્કા અને 1 સિંગલ હતો, જ્યારે 6 રન એ બોલર દ્વારા આપવામાં આવ્યા હતા. એટલે કે એક ઓવરમાં 35 રન ટોટલ આવ્યા છે. એટલે કે ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ રન એક ઓવરમાં 35 રન થયા છે. પછી જોઈએ તો PSLV-C53 મિશનમાં ઇસરો એ કયા દેશના 3 ઉપગ્રહ લોન્ચ કર્યા? તો PSLV-C53 મિશનમાં ઇસરોએ સિંગાપોર દેશના 3 ઉપગ્રહ લોન્ચ કર્યા છે. તો આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ ક્યારે મનાવાયો? તો આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ એ 3 જુલાઈના રોજ મનાવવામાં આવ્યો છે. તો નીરજ ચોપડા દ્વારા કેટલી દૂર ભાલો ફેંકીને રાષ્ટ્રીય રેકોર્ડ બનાવવામાં આવ્યો? તો 89.94 મીટર દૂર ભાલો ફેંકીને નીરજ ચોપડા દ્વારા રાષ્ટ્રીય રેકોર્ડ બનાવવામાં આવ્યો. અને આમાં તેમને સિલ્વર મેડલ મળ્યો હતો. અને આ રમત સ્ટોકહોમ ડાયમંડ લીગ
ની હતી જે સ્વીડનમાં ચાલતી હતી અને જો તમારે નીરજ ચોપડા પર પર્ટીક્યુલર વિડીયો જોઈતો હોય તો મેં એક વિડીયો બનાવેલો છે તો એ જઈને જોતા આવજો મેં આઈ બટનમાં લિંક આપેલી છે પછી જોઈએ તો જુલાઈ 2022માં ભારતનો સૌથી મોટો તરતો સોલર પ્લાન્ટ ક્યાં સ્થાપિત કરવામાં આવ્યો તો જુલાઈ 2022માં ભારતનો સૌથી મોટો તરતો સોલર પ્લાન્ટ એ રામાગુંડમ એ તેલંગાણામાં આવ્યું છે ત્યાં સ્થાપિત કરવામાં આવ્યો એટલે કે રામાગુંડમમાં આ તરતો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવે છે અને રામાગુંડમ એ તેલંગાણા રાજ્યમાં આવેલું છે પછી જોઈએ તો ફેમિના મિસ ઇન્ડિયા વર્લ્ડ 2022નો કિતાબ કોને જીત્યો છે તો ફેમિના મિસ ઇન્ડિયા વર્લ્ડ 2022નો કિતાબ સીએની શેઠીએ જીત્યો છે તો ભારતીય સેનાનું સુરક્ષા મંથન 2022નું આયોજન ક્યાં કરવામાં આવ્યું તો ભારતીય સેનાનું સુરક્ષા મંથન 2022નું આયોજન જોધપુર રાજસ્થાન રાજ્યમાં કરવામાં આવ્યું છે તો ચર્ચામાં રહેલું હિમર્ટન શું છે તો ચર્ચામાં રહેલું હિમર્ટન એ સ્પાઈવેર છે ઓપરેશન નાર્કોસ કોને શરૂ કર્યું તો ઓપરેશન નાર્કોસ એ આરપીએફએ શરૂ કર્યું છે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કયા સ્વાતંત્ર સેનાની અલ્લુરી સીતારામ રાજુની કાંસ્યની મૂર્તિ અનાવરણ કરવામાં આવી તો પ્રધાનમંત્રી મોદી દ્વારા ભીમાવરમ આંધ્રપ્રદેશમાં સ્વતંત્ર સેનાની અલ્લુરી સીતારામનની કાંસ્ય મૂર્તિ અનાવરણ કરવામાં આવી અને આ મૂર્તિની ઊંચાઈ 30 ફૂટ હતી તો યુકે સંસદ દ્વારા કોને આયુર્વેદિક રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા તો યુકે સંસદ દ્વારા તનુજા નેસેરીને આયુર્વેદિક રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા અને તનુજા નેસારી એ ઇન્ડિયન આયુર્વેદિક ઇન્સ્ટિટ્યૂટના નિર્દેશક છે તો જુલાઈ 2022માં ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ એટલે કે FATFના અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે તો જુલાઈ 2022માં FATAના અધ્યક્ષ તરીકે ટી રાજકુમારને બનાવવામાં આવ્યા છે તો જુલાઈ 2022માં નરેન્દ્ર મોદી દ્વારા કયા ડિજિટલ ભારત અઠવાડિયું 2022નો શુભારંભ કરાયો તો જુલાઈ 2022માં નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગાંધીનગર ખાતે ડિજિટલ ભારત અઠવાડિયું 2022નો શુભારંભ કરાવ્યો અને આ 4 જુલાઈથી 6 જુલાઈ વચ્ચે હતું તો જુલાઈ 2022માં CBSE દ્વારા કયું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું તો જુલાઈ 2022 દ્વારા CBSE દ્વારા પરીક્ષા સંગમ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું વિશ્વ જનસંખ્યા દિવસ ક્યારે મનાવાયો તો વિશ્વ જનસંખ્યા દિવસ એ 11 જુલાઈના રોજ મનાવવામાં આવ્યો અને તેની થીમ શું હતી તો તેની થીમ હતી અ વર્લ્ડ ઓફ 8 બિલિયન તો કયા ભારતીયએ 94 વર્ષની ઉંમરે વર્લ્ડ માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીત્યો ભવાની દેવી ભારતીયએ 94 વર્ષની ઉંમરે વર્લ્ડ માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીત્યો છે ને ભવાની દેવીએ 100 મીટર દોડમાં આ ગોલ્ડ મેડલ જીત્યો છે જ્યારે વર્લ્ડ માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપ એ ફિનલેન્ડમાં યોજાઈ હતી તો ભારતના ઇન્ટરનેટના પિતા તરીકે પ્રસિદ્ધ કયા વ્યક્તિનું નિધન થયું તો ભારતમાં ઇન્ટરનેટના પિતા તરીકે પ્રસિદ્ધ એવા બ્રિજેન્દ્ર કે સિંઘનું નિધન થયું છે અને બ્રિજેન્દ્ર કે સિંઘ એ 82 વર્ષના હતા તો યુવાજન શ્રમિક રાયથુ કોંગ્રેસના જીવનભર માટે અધ્યક્ષ કોને નિમવામાં આવ્યા તો યુવાજન શ્રીમક રાયથુ કોંગ્રેસના જીવનભર માટે અધ્યક્ષ જગનમોહન રેડ્ડીને નિમવામાં આવ્યા છે તો કોને નેશનલ હાઈસ્પીડ ખેલ કોર્પોરેશન લિમિટેડના એમડી નિયુક્ત કરવામાં આવ્યા તો રાજેન્દ્ર પ્રસાદને નેશનલ હાઈસ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડના એમડી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે કોને ISSF વિશ્વકપ 2022માં પુરુષની 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં પ્રથમ ગોલ્ડ જીત્યો છે તો અર્જુન બબુતાએ ISSF
विश्व कप 2022 नी पुरुष 10 मीटर एयर राइफल मा नी स्पर्धा मा प्रथम गोल्ड मेडल जीत्यो छे। तो भारत नो प्रथम कयो एक्सप्रेस वे एलिवेटेड अर्बन एक्सप्रेस वे ना रूप मा विकसित थई रह्यो छे? तो भारत नो द्वारका एक्सप्रेस वे ए एलिमेटेड अर्बन एक्सप्रेस वे ना रूप मा विकसित थई रह्यो छे, जे दिल्ली ना द्वारका थी हरियाणा ना गुरुग्राम ने जोड़े छे अने 29 किलोमीटर नो आ एक्सप्रेस वे छे। तो विश्व मालाला दिवस क्यारे मनावामां आवशे? तो विश्व मालाला दिवस ए 12 जुलाईए मनावामां आव्यो। ભારતે એશિયાઈ અંડર 20 કુસ્તી ચેમ્પિયનશિપમાં કેટલા મેડલ જીત્યા છે? તો ભારતે એશિયાઈ અંડર 20 કુસ્તી ચેમ્પિયનશિપમાં 22 મેડલ જીત્યા છે અને આનું આયોજન મનમા બહેરીનમાં થયું હતું। તો ભારતનું પ્રથમ રેલવે સ્ટેશન જ્યાં ઓગમેન્ટેડ રિયાલિટી સ્ક્રીન લગાવવામાં આવી? તો ભારતનું પ્રથમ રેલવે સ્ટેશન જ્યાં ऑगमेंटेड रियलिटी स्क्रीन लगावामां आवी ए छे छत्रपति शिवाजी महाराज टर्मिनल स्टेशन। तो हेलिकॉप्टर एंजिन विकसित करवा माटे कई कंपनी ने सफरान हेलिकॉप्टर एंजिन साथे समझौतो कर्यो? तो हेलिकॉप्टर विकसित करवा माटे हिंदुस्तान एरोनॉटिकल्स लिमिटेडे सफरान हेलिकॉप्टर एंजिन साथे समझौतो कर्यो छे। नवा संसद भवन नी छत पर कोणे राष्ट्रीय प्रतीक नु अनावरण कर्यू? तो नवा संसद भवन नी छत पर नरेंद्र भाई मोदी ए राष्ट्रीय प्रतीक नु अनावरण कर्यू छे। तो भारत नु प्रथम कार्बन न्यूट्रल एयरपोर्ट कयू छे? तो भारत नु प्रथम कार्बन न्यूट्रल एयरपोर्ट ए लेह एयरपोर्ट छे। तो कया भारतीय ने जापान द्वारा अवार्ड ऑफ राइजिंग सन नी સંથી સન્માનિત કરવામાં આવ્યા? તો નારાયણ કુમાર ભારતી અને જાપાન દ્વારા એવોર્ડ ઓફ રાઇઝિંગ સનથી સન્માનિત કરવામાં આવ્યા છે। વિશ્વ પેપર બેગ દિવસ 2022 ક્યારે મનાવાયો? તો વિશ્વ પેપર બેગ દિવસ 2022 એ 12 જુલાઈના રોજ મનાવવામાં આવ્યો છે। તો કોને કોમનવેલ્થ ગેમ 2022 માં ભારતીય મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટન બનાવાયા? હરપ્રીત ક્રોમ ને કોમનવેલ્થ ગેમ 2022 માં ભારતીય મહિલા ક્રિકેટ ટીમના કેપ્ટન બનાવવામાં આવ્યા છે। તો ગિનોજ ચેસ માસ્ટર એવોર્ડ કોને મળ્યો છે? તો ગિનોજ ચેસ માસ્ટર એવોર્ડ એ ડી ગુકેશ ને મળ્યો છે। તો ભારતના કયા સૌથી લાંબો ડબલ ડેકર ફ્લાયઓવર બનાવવાનો રેકોર્ડ બનાવ્યો છે? તો ભારતે નાગપુરમાં સૌથી લાંબો ડબલ ડેકર ફ્લાયઓવર બનાવવાનો રેકોર્ડ બનાવ્યો છે। તેની લંબાઈ છે 3.14 કિલોમીટર। તો ભારત ઇન્ટરનેશનલ પોલ બાળકોના યૌન શોષણના ડેટાબેઝમાં સામેલ થનાર કયો દેશ છે? તો ભારત ઇન્ટરપોલ બાળકોના યૌન શોષણના ડેટાબેઝમાં સામેલ થનારો 68મા નંબરનો દેશ બન્યો છે। તો PIMS 1 ઓક્ટોબર 2022 થી લાગુ થશે, જેનો મતલબ છે પેપર ઇમ્પોર્ટ મોનિટરિંગ સિસ્ટમ છે। કયા રાજ્યના એક વ્યક્તિના શરીરમાં EMM નકારાત્મક આવૃત્તિ વાળું AB પ્લસ લોહીનું અનોખું ગ્રુપ મળી આવ્યું? તો ગુજરાત રાજ્યમાં એક વ્યક્તિના શરીરમાં EMM નકારાત્મક આવૃત્તિ વાળું AB પ્લસ લોહી અનોખું ગ્રુપ જોવા મળ્યું છે। તો ટાઈમ્સ પત્રિકાના ભારતના કયા શહેર અને રાજ્યમાં 2022 વિશ્વના મહાનતમ સ્થળોની લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું? તો ટાઈમ્સ પત્રિકામાં ભારતનું અમદાવાદ અને કેરળ રાજ્ય એ રાજ્ય વિશ્વના મહત્તમ સ્થળોના લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું છે। તો રેલવે યુનિવર્સિટીનું નામ બદલીને શું કરાયું? તો રેલવે યુનિવર્સિટીનું નામ બદલીને ગતિશક્તિ વિશ્વવિદ્યાલય કરવામાં આવ્યું, જે વડોદરા ગુજરાત ખાતે આવેલી છે। તો ગુજરાત અને રાજસ્થાનની ગતિશીલતામાં વધારો લાવવા કેન્દ્ર સરકાર કઈ રેલ લાઇનને મંજૂરી આપી? ગુજરાત અને રાજસ્થાનની ગતિશીલતામાં વધારો કરવા માટે સરકારે તારંગાના હિલ, અંબાજી અને આબુ રોડ રેલવે લાઇનને મંજૂરી આપવામાં આવી છે।
तो सौथी नानी उम्रनी एनालॉग एस्ट्रोनॉल कोणे बनावी तो सौथी नानी उम्रनी एनालॉग एस्ट्रोनॉल ए जहानवी डांगेती ने बनावी ने जहानवी डांगेती ए 19 वर्षनी छे तो UIDAI ने फैक्ट प्रमाणित करवा कया नामनी मोबाइल एप लॉन्च करी तो UIDAI ए फैक्ट प्रमाणित करवा माटे आधार फैक्ट आईडी नामनी एप लॉन्च करी छे तो जारी WEF नी जेंडर गैप रिपोर्ट 2022 માં ભારતનો ક્રમ કયો છે તો WEF ની જારી ગેપ રિપોર્ટ 2022 માં ભારતનો ક્રમ 135 માં છે અને આ કયું સંસ્કરણ હતું તો આ 16માં નંબરનું સંસ્કરણ હતું અને પ્રથમ ક્રમે કોણ છે તો પ્રથમ ક્રમે છે આઇસલેન્ડ રિપોર્ટ આવ્યા છે તેમાં ભારતનો ક્રમ કયો છે તેના પર વિડિયો જોઈતો હોય તો મેં એ વિડિયો પણ બનાવેલો છે જો તમે એ વિડિયો ન જોયો હોય તો જઈને જોઈ લેજો હું આઈ બટનમાં તેની લિંક આપી દઈશ તો ચાલો હવે આગળ વધીએ તો આગળ જોઈએ તો કયા ભારતીય કેપ્ટને બ્રિટિશ સંસદ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા તો સૌરવ ગાંગુલીને ભારતીય કેપ્ટને બ્રિટિશ સંસદ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે તો કયા રાજ્યની સરકારે અર્થ લર્ન યોજના શરૂ કરી તો ત્રિપુરાની રાજ્ય સરકારે અર્થ લર્ન યોજના શરૂ કરી છે તો ધ મેકમોહન લાઇન પુસ્તક કોને લખ્યું મેકમોહન લાઇન પુસ્તક એ જે જે સિંહે લખ્યું છે તો ભારતની પ્રથમ ક્વાડિવેન્ટેડ હ્યુમન પેપિલોના વાયરસ વેક્સિન કોના દ્વારા વિકસિત કરવામાં આવી તો ભારતની પ્રથમ ક્વાડિવેલેન્ટ હ્યુમન પેપિલોના વાયરસ વેક્સિન એ સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા વિકસિત કરવામાં આવી છે તો યુવા કૌશલ્ય દિવસ ક્યારે મનાવાય છે તો યુવા કૌશલ્ય દિવસ 15 જુલાઈના રોજ મનાવવામાં આવે છે પ્રી પ્રાઇમરી સ્તરે નીટ લાગુ કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું તો પ્રી પ્રાઇમરી સ્તરે નીટ લાગુ કરનાર પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ બન્યું છે તો ભારતમાં પ્રથમ ઈ કચરો ઇકો પાર્ક ક્યાં વિકસિત કરવામાં આવ્યો તો ભારતનો પ્રથમ ઈ કચરો ઇકો પાર્ક એ નવી દિલ્હી ખાતે વિકસિત કરવામાં આવ્યો છે તો કોને સુપ્રીમ ઓર્ડર ઓફ ધી સંસ્થામન થી સન્માનિત કરવામાં આવ્યા તો શિન્ઝો આબેને સુપ્રીમ ઓર્ડર ઓફ ધી ક્રોસિન્થમ થી સન્માનિત કરવામાં આવ્યા છે તો કયા ટેલિસ્કોપે બ્રહ્માંડની પ્રથમ રંગીત ફોટો જારી કરી તો જેમ્સ વેબ ટેલિસ્કોપે બ્રહ્માંડની સૌપ્રથમ રંગીન ફોટો જારી કરી છે તો ફેડરેશન ઓફ ઇન્ડિયા ફેન્ટસી સ્પોર્ટ કોણે પોતાના ડિરેક્ટર જનરલના રૂપમાં નિયુક્ત કર્યા તો ફેડરેશન ઓફ ઇન્ડિયા ફેન્ટસી સ્પોર્ટે જોય ભટ્ટાચાર્યને ડિરેક્ટર જનરલના પદ રૂપે નિયુક્ત કર્યા છે તો કયા ભારતીય ક્રિકેટરે આઈસીસી ઓડીઆઈ બોલર રેન્કિંગ 2022 માં પ્રથમ સ્થાન મેળવ્યું છે તો જસપ્રીત બુમરાએ ભારતીય ક્રિકેટ આઈસીસી ઓડીઆઈ બોલર રેન્કિંગ 2022 માં પ્રથમ સ્થાન મેળવ્યું છે તો જારી એનઆઈઆરએફ રેન્કિંગ 2022 માં કોને સર્વશ્રેષ્ઠ વિશ્વવિદ્યાલય ઘોષિત કરવામાં આવી છે તો જારી એનઆઈઆરએફ રેન્કિંગ 2022 માં આઈઆઈએસસી બેંગલુરુને સર્વશ્રેષ્ઠ વિશ્વવિદ્યાલય ઘોષિત કરી છે તો ભૂતાનમાં ભારતના નવા રાજદૂત કોણ બન્યા છે તો ભૂતાનમાં નવા ભારતના રાજદૂત તરીકે સુધાકર દલેલા છે તો ઉપરોક્ત કાર્યોના વિભાગને ગ્રાહક અધિકારને સશક્ત બનાવવા કયું શુભાંકર લોન્ચ કરાયું તો ઉપરોક્ત કાર્યોના વિભાગને ગ્રાહક અધિકારોને સશક્ત બનાવવા માટે જાગૃતિ શુભાંકર લોન્ચ કરવામાં આવી છે તો કોને મહારાષ્ટ્ર સરકાર દ્વારા મધર ટેરેસા મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા તો દિયા મિર્ઝા અને અફરોજ શાહને મહારાષ્ટ્ર સરકાર દ્વારા મધર ટેરેસા મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે તો કયા રાજ્યની સરકારે પોતાની પોલિસી આપ અને ઈએફઆરઆઈ સેવા શરૂ કરી તો ઉત્તરાખંડ રાજ્ય સરકારે પોતાની પોલિસી આપ અને ઈએફઆરઆઈ સેવા શરૂ કરી છે
तो पीएम नरेंद्र मोदी क्या राज्य में बुंदेलखंड एक्सप्रेस वे नु उद्घाटन करू? तो पीएम नरेंद्र मोदी उत्तर प्रदेश राज्य में बुंदेलखंड एक्सप्रेस वे नु उद्घाटन करू छे। तो कोने? कोलकाता ना चौथा P-70A स्टील फिगेट दुनियागिरी लॉन्च करी छे। तो राजनाथ सिंह कोलकाता में चौथा P-70A स्टील फिगेट दुनियागिरी लॉन्च करी छे। तो कोने? नॉलेज पोर्टल लॉन्च करी छे। तो खादी अने उद्योग आयोगे नॉलेज पोर्टल लॉन्च करी छे। तो अत्यारे विश्व एथलेटिक्स चैम्पियनशिप ना 18मा संस्करणनी मेजबानी कयो देश करी रह्यो छे? तो अत्यारे विश्व एथलेटिक चैम्पियनशिप ना 18मा संस्करणनी मेजबानी यूएसए देश करी रह्यो छे। तो कोने? दुनियानु सौथी झड़पी ग्राफिक विकसित कर्यु छे? तो सैमसंगे दुनियानु सौथी झड़पी ग्राफिक विकसित कर्यु छे, जेने डायनेमिक रेंडम एक्सप्रेस मेमोरियल चिप पण कहेवामां आवे छे। तो पद्मश्री विजेता अध्वन कौशलनुं निधन थयुं, ए कोण हता? तो पद्मश्री विजेता अवध कौशलनुं निधन थयुं, ते सामाजिक कार्यकर्ता हता। तो कई शहेरने SCO थी प्रथम संस्कृति अने पर्यटन राजधानी घोषित करी? तो वाराणसी शहेरने SCO नी प्रथम सांस्कृतिक अने पर्यटक राजधानी घोषित करवामां आवी छे। तो 2025 नो विश्व एथलेटिक चैम्पियनशिप नी मेजबानी कयो देश करशे? तो 2025 मो विश्व एथलेटिक चैम्पियनशिप नी मेजबानी ए जापान देश करशे, ज्यारे 2022 मो यूएसए करवानो छे। तो भारत नो प्रथम मंकी पॉक्स केस कया राज्य में आयो? तो भारत नो प्रथम मंकी पॉक्स केस एक केरल राज्य में आयो, अने ते पण यूएई थी केरल आवेला व्यक्ति में आ रोग जोवा मळ्यो छे, आ केस आयो छे। तो विश्व एथलेटिक चैम्पियनशिप में पुरुष लांबी कूदना फाइनल में पहुंचनार प्रथम कोण छे? तो विश्व एथलेटिक चैम्पियनशिप में पुरुष लांबी कूदनी फाइनल में पहुंचनार प्रथम भारतीय मुरली श्रीशंकर छे। तो कौन? सिंगापुर ओपनर सुपर 500 सीरीज नो किताब जीत्यु छे। तो पीवी सिद्धू सिंगापुर ओपनर सुपर 500 सीरीज नो किताब जीती छे। तो जारी रिपोर्ट अनुसार प्रवासी माटे सौथी बेस्ट शहरों में प्रथम क्रमे कौन छे? तो जारी रिपोर्ट अनुसार प्रवासी माटे सौथी बेस्ट शहर मेक्सिको छे। तो कया राज्यनी सरकारे आपातकालीन पेंशन योजना फरी शुरू करी? तो महाराष्ट्र राज्य सरकारे आपातकालीन पेंशन योजना फरी शुरू करी छे। तो 2022 लंडन इंडियन फिल्म फेस्टिवल मो कया भारतीय डायरेक्टर ने आइकन्स एवॉर्ड थी सम्मानित करवामां आव्या? तो 2022 मो लंडन इंडियन फिल्म फेस्टिवल मो अपर्णा सेन अने नंदिता दास भारतीय डायरेक्टर ने आइकॉन एवॉर्ड थी सम्मानित करवामां आव्या छे। तो आंतरराष्ट्रीय न्याय दिवस क्यारे मनावायो? तो आंतरराष्ट्रीय न्याय दिवस 17 जुलाई ना दिवसे मनावामां आव्यो छे। तो नेशनल मंडेला आंतरराष्ट्रीय दिवस क्यारे मनावामां आव्यो? तो नेशनल मंडेला आंतरराष्ट्रीय दिवस 18 जुलाई ना रोज मनावामां आव्यो छे। तो भारतीय नौसेना द्वारा किलो श्रेणीनी कई सबमरीन ने 35 वर्ष पछी सेवा मुक्त करवामां आवी? तो भारतीय नौसेना द्वारा किलो सबमरीन INS सिंधु ध्वंज ने 35 वर्ष पछी सेवा मुक्त करवामां आवी। आजे नौसेनानी सबमरीन हती ते आपणे रशिया जोड़े थी लीधी हती। तो कोने? आंतरराष्ट्रीय हॉकी फेडरेशन ना अध्यक्ष पद पर थी राजीनामु आप्यू? नरिंदर बत्राए आंतरराष्ट्रीय हॉकी फेडरेशन ना अध्यक्ष पद पर थी राजीनामु आप्यू छे। 19मा एशिया गेम्स 2022 नु आयोजन क्या करवामां आव्यू? तो 19मा एशिया गेम्स 2022 नु आयोजन होंगजो चीन मां करवामां आव्यू छे। तो आसाम अने कया राज्य नमसाई घोषणा पर हस्ताक्षर कर्या? तो
आसाम अने अरुणाचल प्रदेश राज्य नमसाई घोषणा पर हस्ताक्षर कर्या। तो आ बन्ने राज्य वच्चे चाली रहेला विवाद ने लईने आना पर हस्ताक्षर कर्या छे। तो कया देशे FIH महिला हॉकी विश्व कप 2022 नो खिताब जीती लीधो छे। तो नेदरलैंड देशे FIH महिला हॉकी विश्व कप 2022 नो खिताब जीती लीधो छे। तो कोने UPSC ना सदस्य बनावामां आव्या छे? तो राज शुक्ला ने UPSC ना सदस्य बनावामां आव्या छे। तो कोने एशियाई युवा अने जुनियर वेटलिफ्टिंग चैम्पियनशिप मां गोल्ड मेडल जीत्यो छे? तो हर्षद गरुड़े एशियाई युवा अने जुनियर वेटलिफ्टिंग मां चैम्पियनशिप मां गोल्ड मेडल जीत्यो छे। अने हर्ष गरुड़ा 157 किलो भार उसकीने जीत्यो हतो। ने हर्ष गरुड़ा आजे जारी हेनेले पासपोर्ट रिपोर्ट अनुसार सौथी शक्तिशाली पासपोर्ट कोनो छे? तो जारी हेनेले पासपोर्ट रिपोर्ट अनुसार सौथी शक्तिशाली पासपोर्ट ए जापान देशनो छे, ज्यारे भारतनो आमो 87मो नंबर आवे छे। तो 36 राष्ट्रीय रमतमा पहली वार कई रमतो शामिल करवामा आवी छे? तो 36मा राष्ट्रीय रमतमा योगासन अने मल्लमखंभ बे रमत पहली वार शामिल करवामा आवी छे। અને આનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું હતું। આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ 20 જુલાઈના દિવસે મનાવવામાં આવે છે। તો 2028માં ઉનાળુ ઓલિમ્પિકની મેજબાની કયો દેશ કરશે? તો 2028માં ઉનાળુ ઓલિમ્પિકની મેજબાની એ લોસ એન્જેલિના જે USAમાં આવેલું છે તે કરવા જઈ રહ્યો છે, જ્યારે 2024નો ઉનાળુ ઓલિમ્પિકની મેજબાની પેરિસ ફ્રાન્સ ખાતે થશે। તો કોને BCCIના નવા ઇથિકલ્સ ઓફિસર નિયુક્ત કરવામાં આવ્યા? તો નવીન સરનને BCCIના નવા ઇથિકલ્સ ઓફિસર નિયુક્ત કરવામાં આવ્યા છે। કોને વિવા એન્ગેજ એપ લોન્ચ કરી? તો માઇક્રોસોફ્ટે વિવા એન્ગેજ એપ લોન્ચ કરી છે। તો ચર્ચિત બિયોન્ડ द मिस्ट्री વેઇલ નામનું પુસ્તક કોને લખ્યું છે? તો ચર્ચિત બિયોન્ડ ધ મિસ્ટ્રી વેઇલ નામનું પુસ્તક આરાધના જોહરીએ લખ્યું છે। તો ISSF વિશ્વ કપ 2022માં પુરુષની સ્ક્રિટ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવનાર પ્રથમ ભારતીય નિશાનેબાજ કોણ છે? તો ISSF વિશ્વ કપ 2022માં પુરુષ સ્ક્રિપ્ટ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવનાર પ્રથમ ભારતીય નિશાનેબાજ મેજર અહમદ ખાન છે। તો ભારતના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યા છે? તો ભારતના નવા રાષ્ટ્રપતિ તરીકે દ્રૌપદી મુર્મુ છે, અને દ્રૌપદી મુર્મુ એ 15મા નંબરના રાષ્ટ્રપતિ છે, અને દ્રૌપદી મુર્મુ એ આદિવાસી પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ છે, જ્યારે દ્રૌપદી મુર્મુ એ બીજા નંબરના મહિલા રાષ્ટ્રપતિ છે, જ્યારે દ્રૌપદી મુર્મુની ઉંમર 64 વર્ષ છે। જો તમારે દ્રૌપદી મુર્મુ જે નવા રાષ્ટ્રપતિ બન્યા છે તેમનો પર્ટિક્યુલર વિડીયો જોઈતો હોય તો હું આઈ બટનમાં લિંક આપી દઈશ, તો જઈને જોતા આવજો। પછી જોઈએ તો કોને આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશનના અધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે? નિરંદર બત્રાએ આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશનના અધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે। તો ISSF શૂટિંગ વિશ્વ કપ 2022માં કયો દેશ સૌથી શીર્ષ પર રહ્યો? તો ISSF શૂટિંગ વિશ્વ કપ 2022માં ભારત દેશ સૌથી શીર્ષ પર રહ્યો। અને આનું આયોજન ક્યાં થયું હતું? તો આનું આયોજન સાઉથ કોરિયામાં થયું હતું। તો ત્રણ નીતિ આયોગના ઇનોવેશન ઇન્ડેક્સ 2022માં કયું રાજ્ય પ્રથમ સ્થાને રહ્યું? તો ત્રણ નીતિ આયોગના ઇનોવેશન ઇન્ડેક્સ 2022માં કર્ણાટક રાજ્ય પ્રથમ સ્થાને રહ્યું છે। તો કોને રાષ્ટ્રીય ભૂવિજ્ઞાન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? તો આનંદ પી સિંહને રાષ્ટ્રીય ભૂવિજ્ઞાન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે। તો દેશની પ્રથમ ક્લાઇમેક્સ ચેન્જ લર્નિંગ લેબની ક્યાં સ્થાપિત કરવામાં આવી? તો દેશની પ્રથમ ક્લાઇમેક્સ ચેન્જ
लर्निंग लैब ए पटना बिहार खाते स्थापित करवामां आवी छे। तो टाटा प्रोजेक्ट द्वारा कोने पोताना एमडी ना रिपोर्ट नियुक्त कराया, एमडी पद पर नियुक्त कराया? तो टाटा प्रोजेक्ट द्वारा विनायक पाई ने पोताना एमडी पद पर नियुक्त कराया छे। तो विश्व मगज दिवस क्यारे मनावाय छे? तो विश्व मगज दिवस 22 जुलाईए मनावाय छे। 68 मा राष्ट्रीय फिल्म पुरस्कार 2022 मा कोने बेस्ट एक्टर्स अने एक्ट्रेस नो एवॉर्ड मळ्यो छे? तो ते अजय देवगन तानाजी माटे सूर्या जेने सूर्याई, पुंतरु माटे अर्पणा बालमुल्ली जेने सूर्याई पुंतरु माटे। 67 मा राष्ट्रीय फिल्म पुरस्कार विशे पर्टिक्युलर विडियो जोईतो होय तो मैं बनायेलो छे, आई बटन मां लिंक आपेली छे, तो जईने जोई लेजो। पछी वात करीए तो ओएनजीसी विदेशी लिमिटेड ना एमडी कोण बन्या छे? तो ओएनजीसी विदेशी लिमिटेड ना एमडी राजश्री गुप्ता बन्या छे। तो एशिया कप 2022 नुं आयोजन क्यां थशे? तो एशिया कप 2022 नुं आयोजन यूएई માં થશે, જે પહેલા શ્રીલંકામાં થવાનું હતું, પરંતુ અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે શ્રીલંકા ક્રાઇસિસમાંથી પસાર થઈ રહ્યું છે, એટલે તેનું આયોજન યુએઈમાં થશે। તો શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી કોણ બન્યા છે? તો શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી તરીકે દિનેશ ગુણવર્ધન છે। તો ભારતીય રાષ્ટ્રીય ધ્વજની સ્વીકાર દિવસ ક્યારે મનાવાશે? તો ભારતીય રાષ્ટ્રીય ધ્વજના સ્વીકાર દિવસ 22 જુલાઈના દિવસે મનાવવામાં આવશે। તો રાષ્ટ્રીય પ્રસારણ દિવસ ક્યારે મનાવવામાં આવશે? તો રાષ્ટ્રીય પ્રસારણ દિવસ 23 જુલાઈના દિવસે મનાવવામાં આવશે। તો દેશમાં પ્રથમ હર ઘર જલ યોજના પ્રમાણિત જિલ્લો કયો બન્યો છે? તો દેશમાં પ્રથમ હર ઘર જલ યોજના પ્રમાણિત જિલ્લો બુરહાનપુર, જે મધ્યપ્રદેશમાં આવેલો છે, તે બન્યો છે। તો 25 જુલાઈએ પ્રથમ ખેલો ઇન્ડિયા ફેન્સિંગ વુમન લીગ ક્યાં શરૂ થશે? તો 25 જુલાઈએ પ્રથમ ખેલો ઇન્ડિયા ફેન્સિંગ વુમન લીગ એ નવી દિલ્હી ખાતે શરૂ થશે। તો બીસીસીઆઈ દ્વારા ડોમેસ્ટિક ક્રિકેટમાં કોના માટે એ પ્લસ શ્રેણી શરૂ કરવામાં આવી? તો બીસીસીઆઈ દ્વારા ડોમેસ્ટિક ક્રિકેટમાં એમ્પાયરોને એ પ્લસ ની શ્રેણી શરૂ કરવામાં આવી છે। તો યુએઈ સરકાર દ્વારા કયા અભિનેત્રાને ગોલ્ડન વિઝા આપવામાં આવ્યા? તો ઇન્કમ ટેક્સ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો ઇન્કમ ટેક્સ દિવસ 24 જુલાઈના રોજ મનાવવામાં આવે છે। તો વિશ્વ ઉર્જા પુરસ્કાર 2022 કોને જીત્યો છે? તો વિશ્વ ઉર્જા પુરસ્કાર 2022 કૌશિક રાજશેખરે જીત્યો છે। તો ઇસરો દ્વારા હ્યુમન સ્પેસ ફ્લાય એક્સપોનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો ઇસરો દ્વારા હ્યુમન સ્પેસ ફ્લાય એક્સપોનું ઉદ્ઘાટન એ બેંગલુરુમાં કરવામાં આવ્યું છે। તો કઈ બેંક દ્વારા વોટ્સઅપ બેન્કિંગ સેવા શરૂ કરવામાં આવી? તો એસબીઆઈ બેંક દ્વારા વોટ્સઅપ બેન્કિંગ સેવા શરૂ કરવામાં આવી છે। તો સ્માર્ટ સિટી મિશન અંતર્ગત પૈસાના ઉપયોગમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો સ્માર્ટ સિટી મિશન અંતર્ગત પૈસાના ઉપયોગમાં પ્રથમ ક્રમે તામિલનાડુ રાજ્ય છે। તો જુલાઈ 2022 માં નીરજ ચોપરા દ્વારા વિશ્વ એથ્લેટિક ચેમ્પિયનશિપમાં કયો મેડલ જીત્યો છે? તો જુલાઈ 2022 દ્વારા નીરજ ચોપરા દ્વારા વિશ્વ એથ્લેટિક ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ જીતવામાં આવ્યો છે। તો કોને બાલ રક્ષા મોબાઈલ એપ લોન્ચ કરી છે? તો સર્બાનંદ સોનેવાલાએ બાલ રક્ષા મોબાઈલ એપ લોન્ચ કરી છે। તો ભારત અને કયા દેશ વચ્ચે સમુદ્રી પાર્ટનરશિપ અભ્યાસ એમપીએક્સનું આયોજન થયું? તો ભારત અને જાપાન દેશ વચ્ચે સમુદ્રી પાર્ટનરશિપ યોજના એમપીએક્સનું આયોજન થયું છે। તો આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ। જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો, અને જો તમે મારી ચેનલ પર નવા છો અને અત્યાર સુધી વિડીયો જોયો છે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી આવનારા આવા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। થેન્ક યુ વોચિંગ ફોર માય વિડીયો।